आभार मिथुन। नमस्कार दर्शक मित्रों, भविष्य दर्शन कार्यक्रम में आप सौनो मारा तरफथी अने समग्र भविष्य दर्शन कार्यक्रम की टीम तरफथी स्वागत छे। सुप्रभात। आज 23 सप्टेम्बर ने गुरुवार आज दिवस है। आज पंचांग शू है, जे लोग आज जन्मदिवस और लग्न तारीख के तिथि है एमना माटे आखू वर्ष केवू रहेवानू छे, शू उपायो करवा जोईए सुख शांति माटे ते पण जाणीशुं। साथे साथे ज आज दिन विशेष में एवो कयो विषय है, आज शुभांग शुभ कलर और शुभ कार्य करव हो तो शुभ समय कयो है जाणीशुं, और साथ ज 12 राशि राशि कथन पण खरुं। तो चलो आ कार्यक्रम की शुरुआत करिए। ज्योतिष आचार्य डॉक्टर महेन्द्रभाई पंडे अपनी साथ उपस्थित है, स्वागत तेवनु करिए। महेन्द्रभाई सुप्रभात। धन्यवाद। महेन्द्रभाई शुरुआत करवी है पंचांग थी। श्री गणेशाय नमः। रामायण गीता मारी अंतरनी आंखों प्रभुए दीधी है मने उड़वानी पांखो। सौ दर्शक मित्रों सुप्रभात, जय गणेश। भविष्य दर्शन कार्यक्रम में आप सौनु हार्दिक स्वागत है। आज 23/9/2021 आज गुरुवार, शू कहे आज पंचांग चलो ये जोई लीए। अत्यारे श्राद्ध पक्ष चाले है, भादरवा महीना अंधारियों एटले के कृष्ण पक्ष है। आज तीजनू श्राद्ध है, मतलब आज तीज है। अश्विनी नक्षत्र रेवती नक्षत्र परोड़िए 6:30 पूरु थयु, हवे अश्विनी नक्षत्र की शुरुआत थई है। व्याघ्रात नामनो योग विष्टिकाता भद्रा नामनो आज करण है, तो आ प्रमाणे वणिज करण पछी शुरू थशे। मेष राशि चंद्रमा अलय अक्षर है, तो आ पंचांग थयु तो मतलब मेष राशि आज चंद्रमा होवाना कारणे जे कोई जातकों जन्म आज मेष राशि में थयेलो होय एवा मेष राशि वाला जातकों माटे आज दिवस मंगलमय रहेशे। साथे साथे जे कोई जातकों आज जन्मे एनी राशि पण मेष कहता अलय अक्षर पर नाम राखवानो रहेशे। आज दिवस आ प्रमाण सारो है, जय गणेश। महेन्द्रभाई, जे लोगों आज जन्म दिवस है, जे लोगों आज लग्न की तारीख के तिथि है एमना माटे वर्ष केवू रहेशे? जेनी आज 23/9 जन्म तारीख है, वह तमाम दर्शक मित्रों ने खूब खूब हृदय से हार्दिक शुभकामनाओं। समय अनुकूल रहे, कार्य में वेग आए, कोईपण मनोकामनाओं की पूर्ति में सारा अवसरों प्राप्त थाय, माता पिता ना ने वडीलों ना आशीर्वाद ने सारो सहकार मळे एवी एक पवित्र भावना भगवान गणपति ना चरणों में आपना माटे करिए कि भाई तमारू दरेक प्रकार सुखाकारी वाळू वर्ष आ जाए। तमारे शू करवानो छे तो सामान्य रीते आगामी समय दरमियान तो काके आज नो जे अंक छे 5 अंक बनी रह्यो छे, तो 5 आपणे अंकशास्त्र ना आधारे जो जोवा जोईए तो आगामी वर्ष तमारा माटे आ प्रमाणे श्रेष्ठ रहेशे। कारण के 1, 5 अने 9 आ 3 अंक एवा छे के जेमां जन्मेला जातकों हमेशा प्रगति करता होय छे, हमेशा आगळ वधता होय छे। तो आ प्रमाणे विद्यार्थीओ माटे वगर वर्ष तमारा माटे सारू रहेशे। अभ्यास में कोई सारी डिग्री प्राप्त करवानी छे, ए अभ्यास द्वारा सारी नौकरी मेळवानी छे, अथवा तो नौकरी माटे प्रयत्न करी रह्या छो, नौकरीने लगतो कोई अभ्यास करी रह्या छो, गवर्नमेंट जॉबने माटे कोई अभ्यास करी रह्या छो, तो आ बधा ज अभ्यासक्रमों की अंदर आ वर्ष दरमियान तमने सफळतानी नजीक लई जशे। पुरुषार्थ चोक्कस करवो जोईए, पण प्रारब्ध सारू छे, मतलब के कामकाज में आगळ वधवानी तको मळशे। तो एनो मतलब एवो थाय कि तमारी जे पोतानी कृति छे, जे कार्य छे, कार्यने वेग मळशे आगामी वर्ष दरमियान। दाम्पत्य जीवन की सारी सुखाकारी की बात करिए, पारिवारिक जीवन की प्रीति की बात करिए, लग्न न थता होय एवा युवक युवतियों माटे लग्न की सारी बात करिए, तो आ बधी बातों में आपने आ वर्ष दरमियान पॉजिटिविटी जोवा मळशे। साथे साथे कोईपण अणबनाव कोईनी साथे रहता होय भूतकाळ की अंदर, तो आ वर्ष दरमियान सारी अनुकूलता देखाशे, मनमेळ सारो रहेशे। परदेश की कोई बात हो, परदेश में कमावा जवानुं छे, परदेश में नौकरी करवानी छे, अथवा तो परदेश में भणवा माटे जवानुं छे, तो आज जे जन्मेला छे तमाम जातकों आ दरमियान सारी सफलता वर्ष दरमियान प्राप्त करशे। मार्च महीना थी शुरू करो अने आवता ऑक्टोबर महीना सुधी में सारा परिणामों मळे तेवी संभावनाओ देखाय छे। स्वास्थ्य की बाबत में सारी सुखाकारी आ वर्ष दरमियान तमने जोवा मळशे, पण एकंदरे आगामी वर्ष तमारा माटे सारू रहेशे। शू करवाथी सारा लाभ थाय तो आगामी वर्ष दरमियान कोईपण काम ज्यारे करीए त्यारे एक वस्तु ने ध्यान में राखवानी के काम नु पूर्ण लेशन कर्या पछी ज कामकाज करूं, काम ने पूरेपूरू समझ्या पछी ज कामकाज करूं, तो आ प्रमाणे करवाथी सारा लाभ थशे। कया देवनी उपासना तमने सारो लाभ करावडावे तो भगवान गणपतिनी साथे साथे भगवान भैरवनी पूजा, हनुमानजी महाराजनी पूजा, आ प्रमाणे पूजा करवाथी तमने सारा लाभनी प्राप्ति थशे। एकंदरे आगामी वर्ष तमारा माटे आ प्रमाणनु रहेशे। हवे जेनी आजे मेरेज एनिवर्सरी छे, जेनी लग्न तिथि छे, तमाम दाम्पत्य जीवननुं सुख भोगवता दंपतीओनी हार्दिक शुभकामनाओ। आगामी वर्ष तमारा माटे सारू रहेशे। संतान प्राप्ति की बात होय, चाहे संतानों की सुखाकारी की बात होय, चाहे संतानों भणतर की, संतानों लग्न की बात होय, तमारा माटे आगामी वर्ष सारू रहेशे। धंधाकीय क्षेत्र में एक धीमी गति पर सारी सफलता प्राप्त थशे। घर की अंदर संपत्ति कदाच थोड़ी वधे अने एना कारणे कोई सारा कामकाज करवाना होय तो आ वर्ष दरमियान तमे करी शकशो, 2-5 थशो, 2 पैसा बचावी शकशो। दरेक रीते कार्य में सारामां सारी सफळताना योग तो बनी ज रह्या छे, परस्पर प्रीति पण केळवाशे, परिवार सुख पण सारू मळशे। एकंदरे आगामी वर्ष तमारू आ प्रमाणे सारू रहेशे, जय गणेश। महेन्द्रभाई, आजना दिन विशेषनी खास वात करिए तो शुं छे आजना दिवसमां? आजना दिवसनी दिन विशेषनी वात करिए तो हमेशा माणस ज्यारे बहार काम करतो होय संजीवनी,
त्यारे एकलो तो काम नहीं करतो हतो, का तो एने कोईनी साथे कामकाज करवू पड़े, का तो अन्य व्यक्तिओना सहकार द्वारा कामकाज करवू पड़े। मोटो मोटो कोईपण कंपनीनो मोटो एक सीईओ छे अथवा तो पोते पोते मैनेजर छे, बॉस छे, कोईपण छे, पण एकलो काम नहीं करी शकतो। अने एटला माटे गुजरातीमां कहेवाय छे कि मोर पीछाथी रोड़ो लागे। कंपनीनो कारभार जे संभाळतो होय एनी माथे जवाबदारी वधारे होय, पण एना साथी कर्मचारीओनी साथे रहीने एने काम करवू पड़े। एकलो काम ना करी शके, घरनी अंदर पण घरमां जे वडील होय एने घरना तमाम सभ्योने साथे राखीने कामकाज करवानुं रहे, तो ए पण मोभी थयो। तो कुटुंबनो मोभी होय, समाजनो मोभी होय, अथवा तो कोई पण धंधानो मोभी होय, तो एने ई मोभीपण भोगवू कई रीते? घणी वखत एवुं बनतुं होय के ए माणस काम करवा ईच्छे छे पण एने योग्य सहकार नथी मळतो। एने पोते इच्छा छे आम करूं तो आम थशे, थाय हकीकतमां, पण एने साथी कर्मचारीओ जे होय एनी साथे काम करवावाळो व्यक्ति होय एटलो सहकार एने न आपे, एना कारणे एने परिणाम नथी मळता वधारे। बीजुं कर्मचारीओ द्वारा मोटा भागे ने असंतोष जोवा मळे। घणी वखत एम थाय के बपोर सुधीमां आटलू काम थई जाय तो सांजे आपणे आ काम करी शकीए, सांजे आटलू काम थई जाय बीजा देशोमां, एना बदले बापूजी बापूजी कहां गया, तो के घर पे आव्यो। तो घणी वखत आवी वस्तु बनती होय छे। त्रीजी वस्तु ए छे, घणी वखत पीड़ा आपवावाळा व्यक्ति बहारना नथी होता, पोताना ज होय छे। तमे जेना पर वधारे भरोसो मूको, तमे जेना पर वधारे श्रद्धा मूको, तमे जेना पर वधारे लागणीथी कामकाज करो, एवा ज व्यक्तिओ क्यारेक क्यारेक तमने एवी पछड़ाट आपता होय छे કે ઘણા સમય સુધી કળ નથી વળતી। તો આ મનુષ્ય જીવનની એક સાહજિકતા છે। બીજી વસ્તુ છે કે સંબંધ જ્યાં લાગણી ના હોય ને તે મોટા ભાગે આપણને અસંતોષ બહુ જોવા મળે, અને અસંતોષનું મૂળ કારણ શું છે? કાં તો આપણી અપેક્ષાઓ વધારે છે, કાં તો સામેની વ્યક્તિ ક્યાંક યોગ્ય કામકાજ કરતો નથી। આવી બધી બાબતોને ચારણીની અંદર બધા જ ઘઉં ભેગા કરીને જ્યારે ચાળવાની વાત આવે કે આ બધી બાબતોમાં શું કરવું, સાથી કર્મચારીઓનો સહયોગ ન મળે, પરેશાનીઓ વધતી હોય ત્યારે શું કઈ રીતે હોઈ શકે, કર્મચારી વર્ગ દ્વારા અસંતોષ નિર્માણ થાય ત્યારે શું હોઈ શકે, પોતાના સ્વજનો પીડા આપતા હોય ત્યારે એના નિવારણ માટે શું હોઈ શકે, અથવા તો લાગણીના સંબંધોમાં જ્યારે અસંતોષ રહેતો હોય, આ બધી બાબતોને કદાચ એક જ લોક હોય ઘરની અંદર, પણ નાનકડી ચાવી તાળાને ખોલીએ તો આખું ઘર ખુલે। એ જ પ્રમાણે ક્યારેક ક્યારેક પિતૃઋણ જેને કહી શકાય, કોઈ પણ વ્યક્તિ એક વ્યક્તિના ઘેર કદાચ એક ગ્લાસ પાણી પણ પીતો હશે ને, કે ભોજન થોડું જમતો હશે, અથવા એની સાથે સારા સંબંધો રાખતો હશે, તો ક્યાંક ને ક્યાંક એનું ઋણાનુબંધ છે। અને ઋણાનુબંધના કારણે જ વ્યક્તિ આપણા ત્યાં આવે છે, આપણા ત્યાં પાણી પીવે છે, આપણી સાથે કામ કરે છે, અથવા તો આપણને અનુકૂળ અથવા પ્રતિકૂળ થઈને રહેતો જોવા મળે છે। તો એવું ને એવું એક ઋણ કદાચ જો આપણે જોઈ શકીએ તો એ પિતૃઓનું ઋણ છે, અને પિતૃઓના ઋણને તો બહુ અત્યારે વર્તમાન સમયે કદાચ સૌથી વધારે જો પીડા ભોગવતા હોય તો વડીલો ભોગવે છે, અને એના કારણે મૃતાત્માઓનો આ પિતૃઋણ હંમેશા વ્યક્તિના જીવન ઉપર એક ઊંડી છાપ આપે છે। તો આપણી કુંડળીના આધારે જો આપણે જોવા જઈએ કે પિતૃઋણ ક્યારે ઊભું થાય, પિતૃઋણ મારી કુંડળીમાં છે કે નહીં, આવો પ્રશ્ન જ્યારે આપણને સહજ રીતે થતો હોય કે ભાઈ મારી કુંડળી જો સાચી છે, સારી છે, પિતૃઋણ છે મારી કુંડળીમાં, અને પિતૃઋણ હોય તો તકલીફ ઊભી કરાવડાવે, તો પિતૃઋણ ક્યારે થાય? તો કુંડળીની અંદર ત્રણ ગ્રહોને પ્રભુત્વ આપવામાં આવે છે। સંપત્તિનો કારક એ શુક્ર છે, બીજો વાણીનો કારક એ બુધ છે, અને રાહુ એ પિતૃઓનો કારક ગ્રહ છે। તો સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ કુંડળીની અંદર કદાચ જો સાથે બેઠેલા હોય અથવા તો એકબીજાની સાથે દ્રષ્ટિ કરતા હોય, યુતિમાં હોય ત્યારે, અને એમાં કુંડળીમાં બીજું સ્થાન તમે જોઈ લો, પાંચમું સ્થાન તમે જોઈ લો, નવમું સ્થાન જોઈ લો કે અગિયારમું સ્થાન જોઈ લો, તો બે, પાંચ, નવ અને અગિયારની ઉપરનું બાર, તો આ સ્થાનની અંદર કદાચ જો આ ગ્રહો પડ્યા હોય તો સમજી લેવાનું ક્યાંક ને ક્યાંક પિતૃઋણના કારણે લોકો દ્વારા આપણને સહકાર ઓછો મળે છે અને સફળતા નથી મળતી, અસંતોષ રહ્યા કરે છે। દસમે સામાન્ય રીતે ગુરુ છે ને એ શ્રાપિત યોગ જેવું પરિણામ આપે, કોઈ પણ વ્યક્તિની પાસે ગમે એટલું સારું આપણે કામકાજ કરીએ ને, અને છતાંય આપણને ક્યારેય સંતોષ ના થાય, ક્યારેય આપણને જશ ન મળે, ક્યારેય આપણને માન ન મળે, ક્યારેય આપણી ઇજ્જત ના વધે, આવું મૂળ શક્યતાઓ દેખાતી હોય છે જ્યારે દસમા સ્થાનની અંદર બૃહસ્પતિ કહેતા ગુરુની ઉપસ્થિતિ હોય ત્યારે। સાથે સાથે સૂર્યને કદાચ રાહુ સાથે તમે જોઈ લો કુંડળીની અંદર, ચંદ્રને તમે કેતુ સાથે કુંડળીની અંદર જોઈ લો, તો આ યોગ પણ ગ્રહણ યોગ કહેવામાં આવે છે, અને ગ્રહણ યોગ પણ પિતૃઋણમાં જેવું બતાવે છે, અને એના કારણે પણ આપણને સંતોષ અને સારો સહયોગ નથી મળતો હોતો। ઘણી વખત પાંચમે, છઠ્ઠે કે આઠમે અથવા તો બારમે કદાચ કોઈ રાહુ સૂર્ય સાથે જો જોડાયેલો હોય ત્યારે આ કુંડળીમાં તીવ્ર પિતૃ, કારણ કે ત્રણ પ્રકારના પિતૃદોષ માનવામાં આવે છે, એક તીવ્ર પિતૃદોષ, એક ઉગ્ર પિતૃદોષ અને એક પિતૃદોષ। તો તીવ્ર પિતૃદોષ એટલે કેવું છે કે વારંવાર પરિસ્થિતિઓ એવી ખરાબ નિર્માણ થાય કે માણસ ગમે એટલું આગળ વધવા પ્રયત્ન કરે છતાંય ડબોન ઢાશ, આ જિંદગીની અંદર વારંવાર સમસ્યાઓ સર્જાય, ત્યારે જોઈ લો કુંડળીની અંદર છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, બારમા સ્થાનમાં અથવા તો પાંચમા સ્થાનમાં જ્યારે પણ રાહુ સૂર્ય સાથે બેઠેલો હોય ત્યારે સમજી લેવાનો પિતૃદોષ છે જ, અને એના કારણે આપણને પરિણામો સારા નથી મળતા, એક વસ્તુ આજે ઘણી વખત આપણે કારણ પણ જોઈ શકીએ ભાઈ શેના કારણે પિતૃદોષ થાય, તો બે ત્રણ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી રહી। આપણે પારિવારિક જે કુલદેવતા હોય, આપણા કુલદેવી હોય, એની પૂજા કરવાના બદલે અન્ય દેવી દેવતાઓની ઉપાસના આપણે જ્યારે કરતા હોઈએ ત્યારે પણ પિતૃદોષ બનતો હોય છે।
अपना कुलगुरु अथवा तो जो सारी और साची सलाह आपता हो व्यक्ति अपने त्याग करिए त्यारे पण पितृदोष बनतो होय छे। घणी वखत घरनी नजीकमां कोई पीपळो उग्यो होय अने आपणे एने तोड़ी नाखीए, कोई मंदिर बनेलू होय आपणे एने तोड़ी नाखीए तो पीपळानो नाश करवो अथवा तो मंदिरनो नाश करवो बंने सरखुं मानवामां आवे छे, माटे त्यां पण पितृदोष आपणने जोवा मळे छे। साथे साथे कोई पण व्यक्तिने कारण वगरनुं नुकसान करीए आपणे आपणा हित माटे करता होय, बीजानो कदाच खराब थतो होय तो बराबर छे, पण एक एक कटुता एवी कि भाई हुं तो कदाच सुखी थऊं ना थऊं पण एने तो सुखी मारे नथी थवा देवो अने एना कारणे एने नुकसान भोगवे एवा कदाच कोई नुकसानवाळा कामकाज करीए ત્યારે સમજી લો તમે ને તો તમારી પેઢીમાં ક્યાંક ક્યાંક પિતૃદોષ આવતો હોય છે અને એના કારણે જ આવું હુજે છે અને એના કારણે પરિણામો આપણને ખરાબ જોવા મળે છે। તો હવે આના લક્ષણો કયા કયા કે આટલું આટલું કર્યું હોય તો કદાચ પિતૃદોષ હોય શકે પણ લક્ષણો તો પાછા હોય ને કે શું દેખાવું તો જોઈએ ને, પ્રમાણ વગર તો કોઈ માને નહીં। ઘરની અંદર ક્લેશ જ્યારે વારંવાર નિર્માણ થતો હોય, એકબીજાની સાથે બોલ્યું ગમતું ના હોય, કૂતરા બિલાડાની જેમ જેને ક્યારે બાજતા હોય ઘરની અંદર વારંવાર, ત્યારે સમજી લેવાનું કે પિતૃદોષ આ ગૃહ ક્લેશનું પણ કારણ છે। બીજી વસ્તુ છે કે મહેનત તો કરીએ દરેકને ફળ તો મળે પણ મહેનત કર્યા છતાંય જ્યારે ફળ ઓછું મળતું હોય ત્યારે પણ સમજી લેવાનો પિતૃદોષ છે। બીજું આ દાંપત્ય જીવનની અંદર સારી સુખાકારીની વાત હોય, છૈયા છોકરાઓ મોટા થઈ જતા હોય, લગ્ન બાબતમાં કોઈ પીડા અનુભવતા હોય અને યોગ્ય ઉંમર થવા છતાંય જ્યારે વિવાહની યોગ્યતા હોવા છતાંય જ્યારે પાત્ર સારું ન મળે અને એવા સમય જ્યારે ફાંફા મારતા ગુજરાતીમાં કહીએ ને ત્યારે પણ સમજી લેવાનું કે પિતૃદોષ હોઈ શકે, અથવા તો સંતાનોમાં ક્યાં તો દોષ હોય અથવા સંતાનોમાં વિલંબ થતો હોય સંતતિ પ્રાપ્તિમાં ત્યારે પણ સમજી લેવાનું પિતૃદોષ છે। આ એના કારણો છે। તો આ લક્ષણો આપણને જોઈએ શું કરવું જોઈએ સારી સફળતા મળે। આ સોળ શ્રાદ્ધ દરમિયાન કદાચ જો આપણે પિતૃઓને પગે લાગીએ, પિતૃઓનું સ્મરણ કરીએ, પાણી અરે દીવો કરીએ, તુલસી ક્યારે દીવો કરીએ, ઘરના ઉંમરે દીવો કરીએ અને પ્રાર્થના કરીએ કે મારા પિતૃઓ રાજી થાય અને મને સારા આશીર્વાદ પ્રદાન કરે, બુધવારના દિવસે ત્રાંબાના કળશની અંદર પાણી, થોડું દૂધ લઈએ, થોડા તલ લઈએ, પીપળે જઈએ અને જનાર્દન ભગવાન વાસુદેવની પૂજા કરીએ, સેવા કરીએ, પીપળે જળ દૂધ ચડાવીએ તો પિતૃઓ રાજી થાય। તીર્થાટન કરતા હોઈએ, તીર્થોમાં જતા હોઈએ ત્યારે તીર્થની અંદર જલાંજલિ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો પિતૃઓ રાજી થાય। પિતૃઓના નામ જોગ તમે એને અંજલિ આપો, કારણ કે પિતૃઓને ત્રણ અંજલિ આપવાનો નિયમ છે, દેવતાઓને એક અંજલિ, ઋષિઓને બે અંજલિ અને પિતૃઓને ત્રણ અંજલિ। જ્યારે ઋષિઓને અર્પણ કરતા હોઈએ ત્યારે આપણે આપણે અંગૂઠાના ભાગમાંથી કરતા હોઈએ છીએ, ભાઈ આપણે અગ્રભાગથી કરતા હોઈએ છીએ દેવતાઓ માટે, આ પ્રમાણે દેવ ઋષિઓને કરતા હોય ત્યારે ખોબાથી કરતા હોય છે અને પિતૃઓને કરતા હોય ત્યારે અંગૂઠાથી કરતા હોય છે। તો આ પ્રમાણે પદ્ધતિસર જો પૂજા કરવામાં આવે તો સારી સફળતા મળે। હું તો કહું કદાચ જો ગૃહસ્થી છો, સંસાર ચલાવી રહ્યા છો, દરરોજનો એક રૂપિયો કાઢીને અલગ મૂકી દો, શરૂઆત કરો જ્યારથી કરવી હોય ત્યારથી, પણ નિયમિત રીતે એક રૂપિયો દરરોજ કાઢીને અલગ મૂકી દો અને 12 મહિના થાય એટલે આ પૈસા જે બચે છે એ સારા ધર્મસ્થાનમાં વાપરો, ગાયને ઘાસચારામાં વાપરો, પિતૃઓનું સ્મરણ કરીને કોઈ પણ એવી જગ્યાએ દાન આપી દો કે જે આપણને સારા પરિણામો મળતા હોય, તો આવા સમય પર પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકાય છે। પિતૃઓના શ્રાદ્ધ દરમિયાન સારું કર્મ કરાવવામાં આવે, કાર્તક મહિનામાં કે ચૈત્ર મહિનામાં જ્યારે કોઈ પણ તીર્થમાં જઈએ ત્યારે પિતૃઓને નારાયણ બલિ આદિ શ્રાદ્ધ કરવામાં આવે અને પિતૃઓને પ્રસન્ન કરવામાં આવે, ચોક્કસ પિતૃઓ રાજી થાય ને એટલે સમજી લો બધી જ દુનિયા આખી આપણી રાજી રાજી હોય છે। મંત્રભાઈ, આજના દિવસનો શુભાંક, શુભ કલર અને શુભ સમય જાણીએ। આજના દિવસના શુભાંકની વાત કરીએ તો તારીખ પ્રમાણે જો જોવા જઈએ તો આજે 5નો અંક શુભત્વને આપવાવાળો અંક છે। બે રંગ આજે સારો લાભ કરાવડાવશે, એક રંગ છે પીળો અને એક રંગ છે વાદળી। આ બંને રંગ આજના દિવસ માટે સારો લાભ કરાવડાવે, જો તમે પહેર્યો હોય તો સમજી લો પ્રસન્નતાનો અનુભવ થાય, કામકાજ કરીએ આગળ વધી શકાય, તો મતલબ કે આ બે રંગને પ્રાધાન્ય આપવું રહ્યું। મધ્યાહનનો સમય 12:31થી શરૂ કરો, 13:16 સુધીનો જે સમય છે એ આજના દિવસ માટે સારામાં સારો સમય છે, જેને આપણે અમૃતકાળ કહીએ છીએ। રાહુકાળ પણ જોઈ લઈએ તો 2:17થી માંડી 3:41 સુધીનો જે સમય છે એ રાહુકાળ છે। રાહુકાળ દરમિયાન સાચવીને કામકાજ કરવાના। દિશાની વાત કરીએ, શુભત્વને આપવાવાળી દિશા કઈ છે તો એ ઉગમની દિશા એટલે કે પૂર્વ દિશા, પૂર્વ દિશા આજે શુભ કરાવે। કોઈ પણ સારું કામકાજ કરવું હોય તો પૂર્વ દિશા તરફ મોઢું રાખીને બેસવું આપણું કાર્ય સિદ્ધ થાય, પૂર્વ દિશાની મુસાફરી કરવી આપણું કામ સિદ્ધ થાય, પૂર્વ દિશાના જે જે કાર્ય હોય એને પ્રાધાન્ય આપવું તો આપણી આપણો આજે દાડો સુધરે। સાથે સાથે અશુભ દિશાની વાત કરીએ તો એક દક્ષિણ દિશા છે અને એક અગ્નિ ખૂણો છે, તો આ બંને જણા સાચવીને જરા કામકાજ કરવાનું રહેશે। બે રાશિના જાતકોએ આજના દિવસ માટે થોડુંક સાચવવાનું, એક રાશિ તુલા છે જે 7મી રાશિ છે અને એક રાશિ કુંભ છે જે રાશિ 11મી રાશિ છે, તો તુલા રાશિ અને કુંભ રાશિવાળા જાતકોએ થોડુંક આજે સાચવીને કામકાજ કરવાનું રહેશે। જય ગણેશ। બે રાશિ મેષ અને વૃષભ, આ બે રાશિના જાતકોનો દિવસ આજે કેવો પસાર થશે તે દિશામાં માહિતગાર થઈએ મહેન્દ્રભાઈ। ગોચરના ગ્રહોને જો ધ્યાનમાં રાખવામાં આવે કે કયા ગ્રહો ગોચરના હોય જેના કારણે રાશિ આપણી સુધરી શકે છે, તો અત્યારે કન્યા રાશિની અંદર મંગળ અને સૂર્ય ચાલે છે, તુલા રાશિમાં શુક્ર અને બુધ ચાલે છે, મકર રાશિમાં ગુરુ અને શનિ ચાલે છે, વૃશ્ચિક રાશિમાં કેતુ ચાલે છે, મેષ રાશિમાં ચંદ્રમા છે બીજા સ્થાનમાં એટલે વૃષભ રાશિની અંદર રાહુ છે, એ પ્રમાણે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ જો જોઈએ
तो स्वास्थ्य की बाबत में साचवीने केटला माटे काम करव पड़े। चंद्र थी बीजा स्थान में राहु की परिस्थिति होवाना कारणे अत्यारना समय आज दिवस माटे मेष राशि जातकोए स्वास्थ्य की बाबत में थोड़ू साचवीने कामकाज करवानुं रहेशे। बीजू से मंगल और सूर्य भेगा पड़ा है, बने त्यां सुधी खोटा निर्णय न लेवाय, आज दिवस माटे थोड़ी काळजी राखवी पड़शे। नाणाकीय व्यवहार में सूर्य थी बुध आगळ होवाना कारणे थोड़ूक साचवीने कामकाज करवानुं रहेशे। अने खास करीने पारिवारिक कामकाज नी अंदर वधारे जो ध्यान आज दिवस माटे आपवामां आवे तो आज दिवस तमारा माटे श्रेष्ठ बनी जशे। हवे वात करीए वृषभ राशिनी, तो बहु अक्षर जेवा वृषभ राशिवाळा जातकोने आजे तमारा पोताना पण अने संतानना पण स्वास्थ्यनी बाबतमां कारण के अत्यारे रोगचाळानुं घणो बधुं प्रमाण देखाई रह्युं छे आपणने, तो आजना दिवस माटे पेलो राहु छे ने चंद्र उपर परिभ्रमण करी रह्यो छे, तो संतानना स्वास्थ्यनी बाबतमां पण काळजी राखवी रहेशे। बीजी वस्तु एक तमने बताऊं के तमारी जे चंद्र छे त्यांथी छठ्ठा स्थानमां शुक्र अने बुध छे, तो आजना दिवस माटे कोईपण कामकाजमां अबजसथी बचवानुं रहेशे। जो अबजस मळे कारण वगरना अबजस मळे तो थोड़ू बचीने कामकाज करवानुं रहेशे। आवक जावकनुं प्रमाण तो आजना दिवस माटे समांतर जळवाई रहेशे, पण शनि महाराज गुरु साथे मकर राशिमां होवाना कारणे कोईपण कामकाजनी अंदर आजना दिवस माटे बंधायेला रहो तेवी संभावनाओ देखाय छे। जय गणेश। पहला कॉलर सोमनाथ थी जोडाई गया छे, नाम नघाभाई छे। हेलो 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 नघाभाई। हेलो हाँ जी हेलो हाँ नघाभाई बोलो। अरे मारे छे ने 11/9/1994 जन्म तारीख छे ने जन्म छे सवारे 5 થી 7 ની વચ્ચે બરાબર। સોમનાથ માં મીઠાપુર નો છું ને મારો જન્મ છે વાવડી ગામ થી। વાવડી કયું, રામવાડા નું? નહીં નહીં, આ આદરી ની બાજુ માં જ છે, અહીંયા બાજુ માં નાનું ગામ છે। બરાબર, બાજુ માં જ ગામ છે એટલે આપડે જન પાસે બેઠા હોય ને એવું કે। હા શું પ્રશ્ન હતો? મારે લગ્ન વિશે હતું। એટલે લગ્ન વિશે શું થતા નથી? નહીં, 27 વર્ષ પૂરા થયા, 28 વર્ષ બેઠું છે आ वर्ष दरमियान। कदाच मने लागे छे डिसेम्बर महीना पछी सारा योग देखाई रह्या छे, मतलब के उत्तराण पहेला पहेला सगपणनी संभावनाओ देखाय छे अने वैशाख महीनानी आसपास लग्नना योग पण देखाई रह्या छे। लग्न न थवानी पाछळनुं मूळ कारण गुरु राहु साथे तृतीय पराक्रम स्थानमां छे, तुला राशिमां छे, शुक्र प्रबळ बनी रह्यो छे, पण अनुराधा नक्षत्र वृश्चिक राशिनो चंद्रमां सुखनुं स्थान जेने कही शकाय ए चोथा स्थानमां छे। सोमवार करो, महादेवजी नजीकमां मंदिर होय तो महादेवजीनी पूजा करो, दर सोमवारे महादेवजीने दूध चढ़ाओ, आ बधुं करवाथी शिव पार्वती प्रसन्न थाय तो चोक्कस तमने कार्यमां सफळतानी सारी प्राप्ति थशे। शनि महाराज कुंभ राशिना 7મા स्थानमां छे, सामेनुं पात्र कदाच मंगळ के शनिवाळुं हशे तो पण वांधो आवशे नहीं। सूर्य अने शनिनो समसप्तक योग बनी रह्यो छे, माटे जन्म ज्यां तमारो थयो छे त्यांथी पश्चिम दिशामां लग्न योगनी शक्यताओ छे। कुंभ राशि, मेष राशि, कर्क राशि अने मकर राशि, चार राशिथी खूब ज सारुं लेणुं छे मित्र। जय गणेश। अंजारथी जोडाई गया छे कॉलर चारुबेन नाम छे। हेलो हेलो चारुबेन जणाओ। मैंने मारा पापा माटे पूछ्यु, एमनी जन्म तारीख छे 16/3/1963। समय 64 64 64। जन्म समय ख्याल नथी, जन्म स्थळ માનકુ। બરાબર, શું પ્રશ્ન હતો પપ્પા નો? એટલે એમને એમને થોડુંક છે ને માનસિક છે, એટલે દવા તો ચાલુ છે પણ થોડું ક્યારે સારું થશે, એમને ગુસ્સો બહુ આવે છે। हाँ, चंद्र कुंडली ना आधारे जो बेन ध्यान में राखी ना अपने तो मंगल अने शनि साथे होवाना कारणे क्यारेक क्यारेक पोतानुं धार्यु न थाय त्यारे गुस्सानुं प्रमाण वधी शके, अने मानसिक अशांतिनुं मूळ कारण अधिशत्रु बनेलो शुक्र चंद्र साथे, मननो कारक चंद्र पण साथे शुक्र साथे जोडायेलो छे, एक वस्तु आ छे। तृतीय पराक्रम स्थानमां मिथुन राशिनो राहु परिणाम सफळता आपणने मळे जो योग्य एनो उपचार करवामां आवे तो। बुध ए वाणीनो कारक ग्रह छे, सूर्य साथे बेठेलो छे, हवे मीन राशिमां बुध छे मतलब नीचनो पण बने छे, सूर्य साथ युति में है मतलब अस्तंगत पण बनी रह्यो छे, तो दर बुधवार दिवसे मगनु भोजन करावामां आवे तो एमनु सुधरे। दररोज सवार में रात्रि दरमियान थोड़ा मग ने बाफी लाखवाना अथवा तो मग ने थोड़ा पानी में पलाड़ी राखवाना, सवार में वेला ज्यारे उठे त्यारे नरणा कोठे ए मग ने पोते चावे तो एने सारी सफलता मळे, कारण के एक पेट में जशे तो एनी ठंडक थशे, राहत थशे, जेना कारणे मानसिक शांति मळशे। दर बुधवार दिवसे गाय ने लीलू घास खवड़ावामां आवे अथवा तो मग रोटली खवड़ावामां आवे तो पण एम कहे छे कार्यशक्ति में वधारो थाय। बुधनु रत्न पहेरावामां आवे, बुधना जाप करवामां आवे, सरस्वतीना जाप करवामां आवे तो पण सारी सफलता अपावशे। जय गणेश। एक कॉलर जोड़ाई गया छे आणंद थी, एमने सांभळीए। हेलो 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 जय गणेश। मारो नाम रेकित छे जी, तुला राशि छे। हाँ राशि अमे पकड़ी छे, तमे जन्म तारीख कोने? 12/11/85। 11/11/85। समय? समय सवारे 7:45। सवारे 7:45। 7:45 मन लगे नेटवर्क लोचा कहीं। हाँ
હા શું પ્રશ્ન હતો મોટા? મારો પ્રશ્ન એ તો કે મારા માતા પિતા સાથે ફોર્મ ભરાવ ઘણા સમયથી રહે છે અને હું ઘણા સમયથી પ્રયત્ન કરું છું પણ સફળતા મળતી નથી. શું કરો છો આપ અત્યારે? હું ખરીદ કરું છું. બરાબર. બુધ અને શનિ તમારી કુંડળીમાં સાથે બેઠેલા છે. વૃશ્ચિક રાશિનો શનિ સાતમા સ્થાન પર પૂર્ણ દ્રશ્ય કરે છે. કોઈ પણ વ્યક્તિના ભરોસે તમે કામકાજ કરો તો એ સફળતા નહીં અપાવે. કોઈ પણ વ્યક્તિના આધારે કામકાજ કરો તમને સફળતા નહીં આપે. મતલબ સ્વતંત્ર રીતે પોતાની રીતે કામકાજ કરો તો સફળતાના ચિન્હ દેખાય. શનિ મહારાજની ત્રીજી પૂર્ણ દ્રષ્ટિ પરાક્રમ સ્થાન ઉપર પડે છે, ધાર્યા કામ ન થવા દે. સાતમી પૂર્ણ દ્રષ્ટિ ભાગ્ય સાતમા સ્થાન ઉપર પડે છે, ભાગીદારીવાળા કામમાં અથવા પત્ની દ્વારા અથવા તો એવી રીતના લાભ ન થવા દે. સાથે સાથે દસમી દ્રષ્ટિ પડે આજીવિકાના સ્થાન ઉપર જ્યાં સિંહ રાશિનો છે. તો સિંહ રાશિનો સ્વામી સૂર્ય તુલા રાશિમાં નીચેનો બની અને બેઠેલો છે બારમા સ્થાનમાં, તો એક સારું સૂર્યનું રત્ન પહેરવામાં આવે. દરરોજ સવારમાં ઉઠી અને ભગવાન સૂર્યનારાયણના જાપ કરીએ, સૂર્યનારાયણને જળ ચડાવીએ, ભગવાનના બાર નામનું પારાયણ કરીએ, સૂર્યની વીંટી પહેરીએ, આ બધું કરવાથી આપણને ચોક્કસ સારો લાભ થશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ હવે આગળની બે રાશિ મિથુન અને કર્ક વિશે વાત કરવી છે. રાશિ મિથુનની વાત કરીએ તો ક છ અને ઘ અક્ષરવાળા મિથુન રાશિવાળા જાતકો માટે આજના દિવસ માટે રાહુ બારમા સ્થાનમાં હોવાના કારણે આકસ્મિક ધનલાભની સંભાવનાઓ આજે દેખાઈ રહી છે. કોઈ પણ લાંબા સમયના જો રોકાણ કરવાના હોય તો સમજી લો કે એમાં થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે, કારણ કે આપણી જે ગણનાઓ છે એમાં કદાચ ખોટા પડીએ. પરિવારનો ભરપૂર સહયોગ આજના દિવસ માટે આપ મેળવી શકશો. મહેનતના પ્રમાણમાં એક સામાન્ય ફળ આજના દિવસ માટે મળે આવી મિથુન રાશિના જાતકોની શક્યતાઓ પ્રબળ દેખાય છે. કર્ક રાશિ ડ અને હ અક્ષરવાળા જાતકો એ કર્ક રાશિના જાતકો છે. વડીલોના આશીર્વાદથી સારા લાભની સંભાવનાઓ પ્રબળ બને. કોઈ પણ નજીકના સંબંધીઓનો સહયોગ તમને સારો લાભ કરાવડાવશે. ધંધાકીય ક્ષેત્રમાં એક સારી આવકની પ્રાપ્તિના યોગ બને. વાહનના પણ એક સારા યોગ તમારા કર્ક રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મહેન્દ્રભાઈ રાજકોટથી શ્રદ્ધાબેન જોડાઈ ગયા છે, પહેલા એમને સાંભળી લઈએ. જી હલો. હલો. હા શ્રદ્ધાબેન. જય ગણેશ. જય ગણેશ. મારા ભાઈ વિશે પ્રશ્ન પૂછવાનો છે. એનું નામ અક્ષય છે અને બર્થ ડેટ 7/1/98. 7/1/1998 સમય. સમય 4:15 બપોરે. બરાબર. જન્મસ્થળ. જન્મસ્થળ રાજકોટ. શું પ્રશ્ન હતો ભાઈનો અક્ષયનો? ભાઈના 2 વર્ષથી અમે સગપણ ગોતી છીએ પણ હવે ક્યાંય એંધણ નથી દેખાતા. અને લગ્ન યોગ ક્યારે છે? લગ્ન યોગ ને ધ્યાનમાં રાખતા પહેલા તમે સિંહ રાશિનો રાહુ ચોથા સ્થાનમાં હોવાના કારણે પહેલા તો 2 લગ્નના યોગ દેખાડે છે અથવા લગ્ન યોગમાં વિલંબ દેખાડે છે. તો પહેલા તો તમે અર્ક વિવાહ બહુ પદ્ધતિસર જે શાસ્ત્રીય રીતે આપણે જે કરવામાં આવે છે એ વિધિ પ્રમાણે કરાવી લેજો તો સારી સફળતા મળશે. મંગળ અને ગુરુ શુક્ર સાથે જોડાયેલા હોવાના કારણે પણ લગ્ન યોગમાં વિલંબ થાય. હું કહું છું મંગળ અને ગુરુ હોય, સૂર્ય સાથે ગુરુ હોય ત્યારે પણ લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે. તો એવા સમયે બૃહસ્પતિ શાંતિ પણ સાથે સાથે કરાવડાવી લેવાથી આ યોગ સારા અને વ્યવસ્થિત રીતે આપણને જોઈએ એવું પાત્ર મળે. જન્મ જ્યાં થયો છે ત્યાંથી પશ્ચિમ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ, પશ્ચિમથી દક્ષિણ તરફ જઈએ એટલે એ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ દેખાય છે. વૃશ્ચિક રાશિથી, મકર રાશિથી, મેષ રાશિથી અને તુલા રાશિથી 4 રાશિથી સારું લેણું છે. તો આ પ્રમાણે યોગ્ય રીતે કરજો, સફળતા અપાવશે. જય ગણેશ. જામનગરથી કલ્પનાબેન છે, એમને પણ સાંભળી લઈએ. હલો. હલો. હા કલ્પનાબેન. મારા બાબા વિશે પૂછવા માંગુ છું. જણાવો જન્મ તારીખ. 23/4/2008. સમય. રાત્રે 3:15. બરાબર. તેવીસ તારીખ કે 22 તારીખ? 22 તારીખ કે 23 તારીખ? 23 તારીખ. એટલે બુધવારે પરોડીએ. હા બરાબર. શું પ્રશ્ન હતો? એ ભણવામાં થોડોક બહુ ધ્યાન દેતો નથી ને એનું આગલું ભવિષ્ય શું રહેશે? 14 વર્ષનો થયો ને? હા. હું ભણે અત્યારે 9મા ધોરણમાં છે. 9મા ધોરણમાં. આગળના વર્ષે 10મા ધોરણમાં આવશે ને? બરોબર. ભણવામાં તો આમ તો મિથુન રાશિનો સ્વામી બુધ સૂર્ય સાથે છે એટલે વધારે વાંધો તો દેખાતો નથી, પણ સિંહ રાશિનો શનિ હોવાના કારણે રમતિયાળ સ્વભાવના કારણે અભ્યાસમાં વિશેષ ધ્યાન ન આપી શકે, પણ ધ્યાન અપાવવું પડશે. થોડુંક પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ એની પાછળ લાગી જશે અથવા તો એના શિક્ષકને અથવા તો એની નજીકમાં કામ કરતા એના જે વિદ્યાર્થી મિત્રો છે એવા ખોજજો કે જે ભણવામાં એને હેલ્પ કરે, કારણ કે અન્યના સહાયથી એ આગળ વધી શકશે ભણવાની અંદર. તુલાદીપ શુક્ર જે ભાગ્યસ્થાનનો માલિક જે છે એ કુંડળીની અંદર મીન રાશિમાં ઉચ્ચનો બની અને બીજા સ્થાનમાં બેઠેલો છે. મતલબ કે 12મા ધોરણ પછી તો અભ્યાસમાં ડિગ્રી પ્રાપ્તિ કરવામાં એને સારામાં સારા યોગ દેખાઈ રહ્યા છે કુંડળીની આધારે. તમને કદાચ જો કોઈ કરવા જેવું કોઈ કામ લાગે તો શનિ અને કેતુનો એક શ્રાપિત યોગ બની રહ્યો છે 7મા સ્થાનમાં. તો શ્રાપિત યોગના દોષનું કોઈ સારા બ્રાહ્મણ પાસે વિધિ કરાવી લેજો. બીજું ઉત્પાદ એની કુંડળીમાં વધારે છે, એનું કારણ વ્યતિપાતમાં જન્મ છે. તો વ્યતિપાત યોગના દોષનું પણ નિવારણ જો કદાચ 13-14 વર્ષો ચાલે છે અત્યારે, આમ તો 8 વર્ષ પહેલા થઈ જવું જોઈએ,
પણ અત્યારે કરો તો વાંધો નહીં, વ્યતિપાત યોગના દોષનું પણ નિવારણ થાય એવા પ્રયત્ન ચોક્કસ કરજો. આગળનો અભ્યાસ તો સારો દેખાઈ જ રહ્યો છે બેન. જય ગણેશ. વાપીથી ઉર્મિલાબેન છે, એમને પણ સાંભળી લઈએ. હલો. હા હલો. હા જી. હા, મારા મિત્ર માટે પૂછતું છે. એની તારીખ છે, જન્મ તારીખ 5/11/65. હા. સમય? હા, એનો સમય 6:30 થી 45 ના વચ્ચે. સવાર માં? હા, સવારે. બરાબર. ને જન્મ સમય મુંબઈ માલાડ માં. એને અમારે જગ્યા છે, એ ક્યારે વેચાશે? ક્યાં જગ્યા છે? એ અમારે સેલર્સ માં છે, મારા પપ્પા સાથે પાર્ટનરશિપ માં છે. તમારા પપ્પા સાથે પાર્ટનરશિપ માં જગ્યા તમારા પતિ ને છે? હા હા હા, એનું નામ છે. ક્યારે વેચાશે અને અમારું એનું ભવિષ્ય કેવું રહેશે ને ઘર ક્યારે થશે? શનિ અને ચંદ્ર નો વિષયોગ 5મા સ્થાન ની અંદર કોઈ પણ કાર્યમાં વિલંબ કરાવડાવે. કારણ કે 5મું સ્થાન 2 છે. 5મું સ્થાન એ પૂર્વ જન્મના સંચિત કર્મનું પણ સ્થાન છે, 5મું સ્થાન એ બુદ્ધિનું પણ સ્થાન છે. હવે એમાં અહીંયા કુંભ રાશિની અંદર શનિ તો પોતાનું સારું પરિણામ આપે, સ્થાન વૃદ્ધિ કરો તો શનિ, પણ ચંદ્ર સાથે હોવાના કારણે ઘણી વખત એવું થાય કે દૂધ 10 લીટર છે આપણે ફ્રીજમાં મૂક્યું છે એવી હાજી આપણને ખબર પડે. સવારમાં ચા બનાવવા માટે જયારે દૂધ ફ્રીજમાંથી કાઢીએ ત્યારે ખબર પડે દૂધ તો ફાટી ગયું છે. તો એનો મતલબ એવો કે 10 લીટર દૂધ હોવા છતાં એક થોડુંક ચા બનાવવા માટે આ દૂધ આપણને ઉપયોગમાં આવતું નથી, કારણ કે ફાટી ગયું છે. તો મૂળ મતલબ એવો થાય કે ચંદ્ર જયારે શનિ સાથે યુતિમાં હોય ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થાય. કોઈ પણ કામ, માનો જમીન મકાનની વાત હોય, પૈતૃક સંપત્તિની વાત હોય, બે જણાના ભાગીદારીમાં લીધેલું હોય અને વેચવાનું હોય, નવું મકાન બનાવવાનું કે ફ્યુચરની વાત હોય, તો ચંદ્ર શનિનો વિષયોગ પીડા આપે આપે ના આપે. તો પ્રથમ તો પહેલા શનિ ચંદ્રના વિષયોગના દોષનું વિધિવત નિવારણ થાય એવા પ્રયત્ન કરવા રહ્યા. જમીનનો કારક ગ્રહ મંગળ પરિવારના સ્થાનમાં છે, મતલબ પરિવારની સાથે સંકળાયેલ કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી હોય તો યોગ્ય રીતે આપણને ભાવ આવે તો જ આપણે વેચી આવી શક્યતાઓ દેખાય, અને ભાવ આપણને માર્ચ 2022 પછી મળશે. તો થોડીક કાળજી રાખીને આગળ વધવાનું. 2023ના જાન્યુઆરીની આસપાસ કોઈ નવા મકાન બનાવવા હોય તો તમારા યોગ ઉભા થઈ રહ્યા છે. બીજું, અહીંયા તુલા રાશિનો સૂર્ય એ બેઠેલો છે દેહભાવની અંદર, તો સારી પ્રગતિ માટે સૂર્યનું રત્ન ધારણ કરી શકાય, આ પ્રમાણે કરવાથી લાભ થાય. જય ગણેશ. વેરાવળથી સંદીપભાઈ ફોન લાઈન પર છે. હલો. હલો, જય ગણેશ. સાપર વેરાવળ કે સોમનાથ વેરાવળ? સોમનાથ વેરાવળ. ગીર સોમનાથ વેરાવળ. ગીર સોમનાથ વેરાવળ. કોના માટે પ્રશ્ન હતો? મારા માટે. જન્મ તારીખ? 7/7/1993. 7/7/1993. સમય? 3:33 બપોરે. બરાબર. હા, શું પ્રશ્ન હતો? લગ્ન નથી થતા, 30-31 કન્યા જોઈ, કોઈ આ નથી પાડવા, આ પાડે ગમતી નથી. 31 કન્યામાં શું જોયું તમે? આપણે જે વ્યવસ્થિત જે આપણે જે ઘરમાં શોભે એવી, તમે આ વાત કરો, અમને તો આડે આડે રાખો છો. હા, એટલે જે ઘરમાં વ્યવસ્થિત રીતે શોભે એવી કોઈ કન્યા આજ મળી નથી ને આ પાડે કોઈ ઘરમાં. હજી તો જોયા પછી તમે તરત કેમ ખબર પડે કે આ ઘરમાં શોભશે કે નહીં શોભે, ઘરનું કામ કરશે કે નહીં? પછી ને ઘર માટે જે કઈ જોવા આવે છે ને એ ઘરે કોઈ પહોંચી શકતા નથી. તમે આ ઘરે આવશું જોવા આવ્યા તો કોઈ ઘરે લગીન કોઈ પહોંચી શકતા ન. હવે આમાં ગુજરાતીમાં બહુ એક સરસ કહેવત છે મિત્ર, કે 100 કરે સગા અને 1 કરે લેખ. લેખમાં હોય તો લેખમાં કોઈ બેખ મારી શકે નહીં, ગમે ત્યાંથી અક્કર ચક્કર માંથી આવી જાય. શનિ અને ચંદ્ર આ વિષયોગ બનાવી અને 5મા સ્થાનમાં છે. કુંભ રાશિનો શનિ 5મા સ્થાનમાં હોવા છતાં એની ત્રીજી દ્રષ્ટિ, શનિ વિશે આપણે બધા જાણીએ કે શનિની દ્રષ્ટિ જ્યાં પડે ત્યાં નુકસાન કરે, તો શનિની ત્રીજી દ્રષ્ટિ 7મા સ્થાન ઉપર પડે છે. મતલબ કે 28 વર્ષ પૂરું થયું, ઉપર 2 મહિના નીકળી ગયા અને છતાંય લગ્ન યોગની અંદર સારી શક્યતાઓ નથી દેખાતી, ક્યાંક ને ક્યાંક દ્વિધાઓ રહ્યા કરે. બીજી વસ્તુ એ છે, ગુજરાતીમાં એક બહુ બહુ સરસ કહેવા છે કે માટીને તમે કોઈ પણ રમકડું બનાવવા માટે હાથમાં લ્યો અને પછી સરસ મજાનું થોડીક એને માટીને ઘોળી અને રમકડું બનાવો, એમાંથી હાથી બને, એમાંથી ઊંટ બને, એમાંથી જે કંઈ બનાવવું હોય બને, પણ એને વધારેમાં વધારે થોડું પાણી નાખીને આમાં મહળ્યા કરો ને એટલે ચીકણું થઈ જાય. એટલે આ ચીકણું થઈ જાય પછી એ કહેવત પડી કે ચોળીને ચીકણું કરે. ઘણી વખત તમારો સૂર્યથી બુધ આગળ હોવાના કારણે પત્ની લાવી છે, ગ્રહસ્થિની અંદર સારી સફળતા જોઈએ છીએ, ગૃહલક્ષ્મીની જરૂરિયાત છે. આવા સમયે બીજું બધું ઓછું જોવાનું, ફક્ત અને ફક્ત મને અનુકૂળ છે કે નહીં, મારા પરિવારને અનુકૂળ છે કે નહીં, તો બધું ભાગ્યના આધારે દેતું જોઈએ. પણ યોગ્ય પાત્ર શોધો, કારણ કે આ વર્ષ દરમિયાન તમારા સારામાં સારા યોગ દેખાઈ રહ્યા છે. આ યોગ નીકળી જાય તો પછી તકલીફ થાય, કારણ કે આ યોગના કારણે તમને સારી સફળતા અપાવશે. કન્યા રાશિનો ગુરુ 12મા સ્થાનમાં હોવાના કારણે આપણે જેવું જોઈએ એવું પાત્ર નહીં મળે, પણ થોડું કોમ્પ્રો કરીને પણ સહન કરી લેજો. પણ સાથે સાથે ચંદ્ર અને શનિના વિષયોગના દોષનું પણ નિવારણ કરાવડાવજો, સારી સફળતાની પ્રાપ્તિ થાય. રાજકુમારી જોઈતી હોય તો રાજકુમાર બનવું પડે, વાસ્તુ સાચી છે ને, સીતાજીને લાવવા હોય તો રામ બનવું પડે. હવે રાવણ સીતાજીને ન લાવી શકે સ્વાભાવિક છે, પણ તમારી તો કુંડળી બહુ સારી છે, પાત્ર પણ ખૂબ જ સારું મળશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ ભાવનગરથી રેખાબેન છે, એમને પણ સાંભળીએ. હેલો. હેલો. હા રેખાબેન.
હું ભાવનગર થી બોલું છું રેખાબેન. હા જી. મારી જન્મ તારીખ છે તારીખ 4/8/85. મારો પ્રશ્ન છે સમય ની ખબર નથી. સમય વગર તમને જોવું મારે કપડું દરજી ને આપી આવી ને કેલે મારો લેખો સીવજે તો કે માપ કે માપ ની ખબર નથી. શું પૂછવું તું બેન? મારે મારા ધંધા વિશે પૂછવું છે. શું કરો ધંધો તમે? અત્યારે હું સિલાઈ કામ કરું છું પણ એમાં લે આ તો દરજી નું આવ્યો મેળ બેહી ગયો મારો સાચો જ્યોતિષ છે. હું અત્યારે હું કરવું છે એનો હવે જો તમારા ધંધાની અંદર ચંદ્ર કુંડળીને આપણે જોઈએ. ચંદ્ર સવા બે દિવસ સુધી ચાલે એટલે વાંધો ના આવે. કુંભ રાશિનો ચંદ્ર એ સારા પરિણામો આપે, વ્યવહારો સારા આપે. શુક્ર મિથુન રાશિની અંદર કલાત્મક એક સારી બુદ્ધિ આપે, સારી આવડત આપે, સારા ગુણ આપે, તો એ વસ્તુ તમારી કુંડળીમાં છે. હવે નડે છે ક્યાં? ભાગ્યસ્થાનમાં ચંદ્ર કુંડળીમાં શનિ સાથે બેઠેલો કેતુ તો શ્રાપિત યોગ કરે. શ્રાપિત યોગમાં એવું છે કે આપણે જે ઈચ્છીએ ને ત્યારે જ એ કામ સફળ, આમ કામ ઘણા આવે, પણ આપણે જયારે જોઈતું હોય ત્યારે કામ ન મળે, આપણે જોઈએ ત્યારે પૈસો ન મળે, આપણે જોઈએ ત્યારે સારો વ્યવહાર ન સચવાય. એનું મૂળ કારણ પેલું ભાગ્યસ્થાનમાં શનિ અને બેઠેલો છે કેતુ, અને શ્રાપિત યોગ કહેવાય છે. જો અનુકૂળતા હોય, સારા બ્રાહ્મણ દેવનો આશ્રય મળે, તો શ્રાપિત યોગના દોષનું જો વિધિપૂર્વક નિવારણ કરાવડાવવામાં આવે તો તમને ખૂબ જ સારી સફળતા મળે. મંગળ અને સૂર્ય અંગારીઓ કરી છઠ્ઠા સ્થાનમાં છે. વ્યવહારની અંદર ક્યારેક કોઈ રૂક્ષતા દેખાતી હોય, ક્યારેક આમ કે ક્રોધ આવી જતો હોય, માનસિક ચંચળતા આવી જતો, એના કારણે પણ ધંધાની અંદર અસર થાય. કારણ કે સૂર્ય સાથે બુધ પણ જોડાયેલો છે, વાણી પાવરફુલ છે, પણ ક્યારેક સંબંધોની અંદર ક્રોધના કારણે કંઈક જો બગડતું હોય તો ભગવાન ગણપતિની પૂજા કરજો, અથવા ગણપતિનું એક ચિત્ર સરસ મજાનું સામે રાખજો કે જ્યારે ઈચ્છા પડે, ક્રોધ આવે, ત્યારે ગણપતિ દાદાના દર્શન કરી લેવા. આ કરશો ને બેન, ચોક્કસ ધંધામાં સફળતા અપાવશે. જય ગણેશ. એક કોલરને સાંભળી લઈએ. હંસાબેન કામરેજથી છે. હેલો. હેલો. હા હંસાબેન, મારે મારા દીકરા વિશે પૂછવાનું છે. જી. એની જન્મ તારીખ છે 27/8/96. સમય છે બપોરે 3-4 ની વચ્ચે. બરાબર. સમય, જન્મસ્થળ? જન્મસ્થળ સુરત. સુરત. શું પ્રશ્ન હતો બાબાનો? એક વખત લગ્ન થઈ ગયેલા છે, 3 મહિનામાં છૂટું થઈ ગયેલું છે, તો પાછા લગ્ન યોગ ક્યારે છે? એટલે 3 મહિનામાં છૂટું થવાનું કારણ શું? 3 મહિનામાં છૂટું થવાનું કારણ એને બેને બંધ નહોતું મંગળ અને શુક્રનો આમ તો લક્ષ્મી યોગ છે દાંપત્ય જીવનની અંદર સારી સુખાકારી અપાવે પણ ચોથા સ્થાનમાં શનિ અને કેતુ છે ને એ ક્યારેક ક્યારેક વાણીનો દોષ ક્યારેક ક્યારેક પરિવારજનોની પ્રીતિની જગ્યાએ પ્રીતિનો અભાવ આ બધી વસ્તુઓમાં ત્રુટે, એટલે માટે મારે પૂછવું પડ્યું. શનિ અને કેતુ મોટા ભાગે પતિ પત્ની વચ્ચે કોઈ શનિ કેતુ જયારે જોઈએ, શનિ રાહુ જયારે ચોથા સ્થાનમાં જોઈએ ને, તો જેને કે હોય 99 કુંડળીઓ ભાગીએ ને એક કુંડળીનો સિદ્ધાંત આપવાનો હોય ત્યારે એમ કહી શકાય કે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે, એટલે પતિ અને પત્ની વચ્ચે દાંપત્ય જીવનમાં મોટા ભાગે કોઈ સમસ્યાઓ નથી હોતી. આપણે કહીએ કે બંને વચ્ચે મનમેળ નહોતો, બરાબર છે, પણ પરિવારની ક્યાંક ને ક્યાંક એની ઉપર ઇન્ટરફિયર હોય અને એના કારણે લગ્ન જીવનની અંદર અમે મોટા ભાગ, કદાચ તમારામાં ન હોય એવું સ્વાભાવિક, પણ કુંડળી જોયા પછી એવું કહી શકાય કે શનિ અને રાહુ, શનિ અને કેતુ જ્યારે ચોથા સ્થાનમાં હોય ત્યારે પરિવારની કોઈ પણ અંદર પેલું ઘાલમેલના કારણે કદાચ દાંપત્યજીવનની સુખાકારીમાં અભાવ દેખાય, પણ શુક્ર અને મંગળ વર્તમાન સમય કદાચ 4 મહિના છોડી દો, 5મા મહિના પછી એટલે માર્ચ એપ્રિલ મહિના પછી સારા યોગ શરૂ થઈ રહ્યા છે. શુક્ર અને મંગળ લક્ષ્મી યોગ કરી રહ્યો છે, પસંદગીનું પાત્ર મળશે અને ખૂબ જ દાંપત્યજીની સારી સુખાકારી ભોગવશે. જન્મ જ્યાં થયો છે ત્યાંથી પશ્ચિમ દિશામાં લગ્ન થાય. મિથુન રાશિ, સિંહ રાશિ, વૃશ્ચિક રાશિ, વૃષભ રાશિ આ રાશિથી સારું લેણું પણ છે. હા, રાહુ બુધ સાથે યુતિમાં છે, શુક્ર મંગળ સાથે યુતિમાં છે. ક્રોધ અને વાણી આ બંને ઉપર કંટ્રોલ રાખે, દાંપત્યજીની ખૂબ સુખાકાર સારું મળશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ, હવે આગળની બે રાશિ વિશે વાત કરી લઈએ. સિંહ અને કન્યા. રાશિ સિંહની વાત કરીએ, મો અને ટજના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે ભાગ્યોદયમાં ઉજળી તકો આજના દિવસ માટે મળે. કોઈ પણ પ્રકારના નિર્ણયો લેવાના હોય સમજી વિચારીને લેવા. મિત્રો સાથે થોડો મતભેદ રહે તેવી સંભાવનાઓ દેખાય છે. મુસાફરીના યોગ પણ સિંહ રાશિના જાતકોને આજના દિવસ માટે બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કન્યા રાશિની વાત કરી લઈએ. પોઠો અને અણોજના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકો માટે આરોગ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. પ્રતિસ્પર્ધી હોય, તમારી સામે કામકાજ કરવાવાળા હોય એવા વ્યક્તિથી થોડી સાવધાની રાખવી પડશે. કોઈ પણ રોકાણમાં કાળજી રાખવી જરૂરી છે આજના દિવસ માટે. નોકરિયાતને કામકાજની અંદર થોડુંક મહેનતનું પ્રમાણ વધે આવી પણ સંભાવનાઓ દેખાય છે. જય ગણેશ. મહેન્દ્રભાઈ, ગીતાબેનને સાંભળીએ. નેક્સ્ટ કોલર. હલો. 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 ગીતાબેન જણાવો. મારા બેન માટે મારે પૂછવું છે. હા જી. બેન ને 9/11/72 જન્મ તારીખ છે. 9/11/1972. હા. સમય 12:15 રાત્રે. બરાબર. જન્મ સ્થળ હળવદ. હળવદ, બરાબર.
એમના મેરેજ નથી થતા. ઓગણપચાસ મું વર્ષ ચાલે છે. હા બરાબર. શનિ મહારાજ વૃષભ રાશિના છે. શક્યતાઓ બેન, આમ તો અમે મોટા ભાગે તો ડોક્ટર જેવું કામકાજ કરીએ કે દર્દી છેલ્લી ઘડી આવે તો અમે આશા એવી રાખીએ કે દર્દી હાજો થઈને ડોક્ટર ને એમ થાય કે ભાઈ અમારા દવાખાનામાંથી જાય ને અમને જશ મળે. અમે એવું ઈચ્છીએ કે ભાઈ એને સુખાકારી સારી મળે. પણ હવે મૂળ વસ્તુ એ છે કે તુલા રાશિમાં સૂર્ય નીચનો બની અને દસમા સ્થાનમાં છે. હવે એમાં પાછો મંગળ સાથે બેઠેલો છે એટલે મંગળ અને સૂર્ય એક તો અંગારયોગ કરે અને એમાં તુલા રાશિનો સૂર્ય હોવાના કારણે નીચનો થાય. એમાં પાછો મંગળ અહીંયા અધિશત્રુ બને. મતલબ મંગળ અને સૂર્ય કુંડળીની અંદર માંગલિકતા ઉભી થવા ન દે. એક વસ્તુ આપણે આ જોઈએ. બીજી વસ્તુ છે કે પાંચમા સ્થાનમાં શનિ મહારાજ છે તો શનિની પૂજિત ત્રીજી પૂર્ણ દ્રષ્ટિ પડે છે સાતમા સ્થાન ઉપર. મતલબ અહીંયા કર્ક રાશિ છે તો અહીંયા શનિ મહારાજની અવકૃપાના કારણે પણ લગ્ન યોગમાં વિલંબ થાય અથવા તો પાત્ર યોગ્ય આપણને ન મળે. યોગ્ય મળે તો પણ છૂટું થઈ જાય એવી ઘણી વખત આવું જોયું છે. હવે ચોથા સ્થાન સાતમા સ્થાનનું માલિક એ કર્ક રાશિ, કર્ક રાશિનો સ્વામી ચંદ્ર. ચંદ્ર અગિયારમા સ્થાનમાં બુધ સાથે યુતિમાં છે એટલે ચંદ્ર બુધનું એક તો ધ્યાનમાં રાખવું રહ્યું. બીજું અહીંયા વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે મતલબ જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ છે તો વૃશ્ચિક રાશિનો ચંદ્ર નીચનો થાય. તો બધી જ બાબતોને ધ્યાનમાં રાખવા જઈએ તો દાંપત્યની સુખાકારી માટે આપણે એમ કહીએ કે 30-70 જેવા યોગ દેખાય. 70% નેગેટિવ, 30% પોઝિટિવ પણ પરિણામ સારા મળે. ક્યારે મળે? સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્ર દર શુક્રવારના દિવસે સવારમાં માતાજીને ખીરનું નૈવેદ્ય ધરાવી અને યથાશક્તિ જો માળા કરવામાં આવે તો માતાજીની કૃપા થાય, ચોક્કસ સારા પરિણામ મળે. જય ગણેશ. મહેન્દ્રભાઈ હવે આગળ વાત કરીએ તુલા અને વૃશ્ચિક રાશિની. તુલા રાશિની વાત કરીએ, રહો ને તો જેના અક્ષર સેવા જાતકો માટે ભાગીદારી વાળા કામકાજમાં સારા લાભની સંભાવનાઓ, ધંધાકીય વ્યવહારની અંદર પણ આજે ખૂબ જ સારો લાભ દેખાઈ રહ્યો છે. દાંપત્ય જીવનમાં થોડી ચણભણ રહેશે અને આવા સમયે લેવડ દેવડમાં થોડીક કાળજી રાખવી, ખાસ કરીને અંગત સંબંધીઓ હોય એની સાથેની લેવડ દેવડમાં થોડીક કાળજી તુલા રાશિના જાતકોને રાખવી પડશે. વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર જાતકો વૃશ્ચિક રાશિના જાતકો છે. રોગ અને શત્રુ તરફથી થોડીક સાવધાની આજના દિવસ માટે રાખવી પડશે. શેરબજારમાં તો સારા લાભની સંભાવનાઓ દેખાય છે. વ્યવસાયમાં કોઈ નવા અને સારા કોન્ટ્રાક્ટ મળે, યાત્રા પ્રવાસના પણ યોગ બની રહ્યા છે. તો વૃશ્ચિક રાશિના જાતકોને આજનો દિવસ આ પ્રમાણે રહેશે. મિત્રો, આપની સાથે થોડીક એક વાત કરી લઉં. અભ્યાસ માટે પસંદગી જ્યારે કરવાની હોય ત્યારે, કે કયા વિષયની પસંદગી કરવી, કયા ક્ષેત્રમાં આગળ વધવું, એક ગ્રુપ લેવું કે બી ગ્રુપ લેવું, અને એવા સમયે બાળકોના અભ્યાસની બાબતમાં કોઈ અડવડ હોય અને પ્રશ્ન કદાચ અમારા સુધી આપનો ન પહોંચતો હોય, ટેલિફોનના માધ્યમથી ન લાગતો હોય, અવશ્ય પત્ર લખી અને આપ જણાવી શકો છો. વ્યવસાયની અંદર પણ બાળક કયા ક્ષેત્રની અંદર આગળ વધી શકશે, ધંધો કરશે કે નોકરી કરશે, નોકરી કરશે તો ક્યાં કરશે, ધંધો કરશે તો કયા પ્રકારનો કરશે, પણ આ પત્ર દ્વારા આપ લખી અને મોકલાવી શકશો. યોગ્ય સમયે પ્લેટફોર્મ મળશે એ પ્રમાણે અમે વ્યવસ્થિત રીતે એના જવાબ આપવા માટે પ્રયત્ન કરીશું. બાળકોના કરિયરની બાબતની જ્યારે વાત હશે ત્યારે જ્યોતિષની બાબતમાં સતર્કતા રાખી અને તમને વધારે વધારે સારા જવાબો આપવા માટે પ્રયત્ન કરીશું. જય ગણેશ. વધી અને અન્ય બે રાશિ ધન અને મકર વિશે જાણકારી મેળવીએ. ધન રાશિની વાત કરીએ તો ભ ધ ફ અને ઢ અક્ષર છે, ગુરુની રાશિ છે, રાશિમંડળની આ નવમી રાશિ છે. બુદ્ધિશક્તિથી જેને કામકાજ કરવાનું છે એવા બૌદ્ધિકોને આજના દિવસ માટે મહેનતના પ્રમાણમાં સારું ફળ મળે તેવી સંભાવનાઓ દેખાય છે. વ્યવસાયાત્મક દ્રષ્ટિએ વિચાર કરીએ તો કઈ સારી નવી ઓપોર્ચ્યુનિટી મળે અને કામમાં આગળ વધી શકાશે. સમય ખૂબ જ અનુકૂળ દેખાઈ રહ્યો છે આજના દિવસ માટે. કામકાજની કદર પણ થાય અને સાથે સાથે માન પણ વધે, મતલબ કે આજનો દિવસ તમારા માટે સારો દેખાઈ રહ્યો છે. મકર રાશિ એટલે ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. સેવા કરો માતાની તો આજના દિવસ માટે સારો લાભ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ દેખાય છે. મતલબ પરિવારનો પ્રેમ આજના દિવસ માટે કેળવાય તે ખૂબ જ જરૂરી છે. સારા કામમાં યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. ખોટા ખર્ચામાં કદાચ વધારો થાય તેવી શક્યતાઓ આજના દિવસ માટે નકારી શકાતી નથી, તો ખર્ચ ઉપર થોડો કાબુ રાખવો પડશે. જય ગણેશ. સિદ્ધપુરથી જોડાઈ ગયા છે, નામ ગીતાબેન છે. હેલો. હેલો. હા ગીતાબેન. હા, મને મારા બાબા વિશે પૂછવું છે. જેની જન્મ તારીખ છે 4/2/1995. સમય? સમય બપોરે 3 વાગે. બરાબર. જન્મ સ્થળ? અને સ્થળ સિદ્ધપુર. બરાબર. હા, એટલે એ શું સરકારી નોકરી માટે સાહેબ ટ્રાય કરે છે તો એના સરકારી નોકરીના યોગ છે કે નહીં? સરકારી નોકરીના યોગ છે આ વર્ષ દરમિયાન છે. બરાબર. હા, ગણેશ. અમદાવાદ થી ભાવનાબેન છે, એમને સાંભળીએ. હેલો. હેલો. હા ભાવનાબેન. જય ગણેશ. જય ગણેશબેન. હા સર, મારે મારા નાના ભાઈ વિશે પૂછવું છે. જન્મ તારીખ, સમય, સ્થળ? 13/3/1995. 13/3/1995. સમય? હા, સમય 7 થી 7:30. સવારમાં? હા સવારમાં. બરાબર. શું પ્રશ્ન હતો ભાઈનો?
સર એ છે ને લોકડાઉન પછી નો અહીંયા રહેતો જ નથી. અહીંયા મમ્મી પપ્પા ભૂલી ગયો છે, ભાઈ બહેન બી ભૂલી ગયો છે, અને ગામડે જતો રહે છે. લગ્ન થઈ ગયા? ના, નથી થયા. સૂર્ય અને શનિ એક એવો યોગ છે બેન જેને આપણા શાસ્ત્રમાં સંઘર્ષ યોગ કહે છે. ચંદ્ર અને મંગળ કુંડળીમાં કર્ક રાશિમાં ચંદ્ર પાવરફુલ હોવા છતાંય નીચના મંગળ સાથે યુતિમાં છે. પિતાનું સ્થાન એ દસમું સ્થાન છે. પિતાના સ્થાનનો સ્વામી મંગળ કર્ક રાશિમાં નીચનો બની અને ચોથા સ્થાન છઠ્ઠા સ્થાનમાં બેઠેલો છે. વૃષભાધિપતિ શુક્ર, શુક્ર એ ચોથા સ્થાનનો માલિક છે. ચોથું સ્થાન એ માતાનું સ્થાન છે. માતાના સ્થાનનો માલિક બારમે બેઠેલો છે. તો એનો મતલબ કે પરિવારથી દૂર રહેવાનું અથવા તો કોઈ પણ કારણસર જેને કહેવાય કે આવા કુંડળીના યોગ દેખાઈ રહ્યા છે. મને લાગે છે ચંદ્ર અને મંગળ ક્યાંક પરિણામો સારા અપાવે, પણ શનિ અને સૂર્યનો જે સંઘર્ષ યોગ છે એમાં ખાસ કરી અને કુંભ રાશિમાં સૂર્ય અધિશત્રુ બને છે અને શનિ તો પોતે પ્રબળ બને છે. મતલબ અમુક સમયે જિદ્દી સ્વભાવ હોય, અમુક સમયે કોઈની સાથે ભળતું ના હોય, અમુક સમયે પોતે સ્વતંત્ર રીતે કામકાજ કરવા, સ્વતંત્ર રીતે રહેવા માટે ટેવાયેલા હોય અને આવા સમયે કોઈ પણ વ્યક્તિ એને સલાહ સૂચન કરે ગમતું ન હોય અને એના કારણે જીવનમાં પોતે જ પોતે પોતાના સંઘર્ષ ઉભા કરે. તો સંઘર્ષયોગના દોષનું જો નિવારણ થાય એવા પ્રયત્ન કરવા રહ્યા. કુંભાધિપતિ શનિ પાવરફુલ છે. સૂર્ય અહીંયા નબળો બની રહ્યો છે. દરરોજ સવારમાં સૂર્યને કોઈ પણ વ્યક્તિ એનું નામ લઈને અર્ઘ્ય આપે અને ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરે કે એનું સારું જીવન મળે તો ચોક્કસ સફળતા અપાવશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ, છેલ્લી બે રાશિ કુંભ અને મીન વિશે હવે વાત કરીએ. કુંભ રાશિની વાત કરીએ તો ગૌ અને સજ્જન અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકોને ઘરમાં વડીલો દ્વારા સારા લાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો આજના દિવસ માટે સફળતા સારી મળશે. વ્યવસાયમાં સામાન્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે. મહેનત જેટલી કરી એના પ્રમાણમાં આજના દિવસ માટે સારા ફળ કુંભ રાશિના જાતકોને મળશે. મીન રાશિ, દ ચ જ અને થ અક્ષરવાળા મીન રાશિવાળા જાતકો માટે આજે ધનનું સુખ સારું દેખાય છે. પરિવારમાં કદાચ થોડો તણાવ રહેશે. નાના મોટા રોકાણ કરવાની ઈચ્છા હોય તો સાચવીને કરવા, પણ ફાયદાની શક્યતાઓ પ્રબળ બને છે. જમીનને લગતા કામકાજ હોય તો એમાં પણ સારા ફાયદાની શક્યતાઓ આજના દિવસ માટે મીન રાશિના જાતકોને દેખાશે. મહેન્દ્રભાઈ, કોલર પોરબંદરથી છે ધારાબેન, એમને સાંભળીએ. હેલો. હાલો, હું ધારાબેન બોલું, પોરબંદર. મારા બાબા હારું પૂછવાનું છે. જી, એની જન્મ તારીખ છે 8/8/2001. સમય અને રાતના સમય સાંજે રાતના 10:30 વાગે. હા, અને અત્યારે બીસીએ પૂરું થઈ ગયું ને, એમસીએ. બરોબર. 8/8/2001. બરોબર. બીસીએ પૂરું થયું, એમસીએ ચાલુ કર્યું. હવે આ મારવાડીમાં અત્યારે ભણવા જાય, એને નોકરીનો યોગ છે કે નહીં? હજી તો ભણે છે ને. આ બીસીએ પૂરું થઈ ગયું, એમસીએ કરવા ગયા છે રાજકોટમાં. બરાબર. ગુરુ રાહુનો ચાંડાલ યોગ શુક્ર સાથે જોડાયેલો છે. 2023ના જાન્યુઆરી મહિના પછી જ્યારે મકર રાશિમાંથી કુંભ રાશિમાં શનિ આવશે ત્યારે એને પોતાના એક કર્મક્ષેત્રમાં સારી પ્રગતિના યોગ દેખાય. બે પૈસા કમાઈ શકે, મતલબ નોકરી સારી એને મળશે. વર્તમાન સમય ભણતો હોય તો ભણવામાં વધારે ધ્યાન આપે. બીજું, સૂર્ય અને બુધ, બુધ અહીંયા અસ્તંગત બની રહ્યો છે. સારી જેને કહેવાય ને કે ભાઈ વિદ્યા પ્રાપ્તિ માટે બુધવાર કરે તો એને સારી સફળતા મળે. ગુરુનું વીટી પહેરે તો પણ એને અભ્યાસમાં સારી સફળતા મળશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ, શુભત્વ, શુભત્વ દાન અને મંત્ર વિશે હવે વાત કરીએ. આજના શુભત્વની વાત કરવામાં આવે તો આમ તો દેવ મંત્રી વિશાલાક્ષઃ સર્વ કાર્ય હિતે રતઃ અનેક શિષ્ય સંયુક્તમ પીડામ હરતુ મે ગુરુ. ગુરુ પીડા હરવા માટેનો આ મંત્ર છે. પણ બૃહસ્પતિ સ્તોત્રનો પણ આજના દિવસ માટે જો પાઠ કરવામાં આવે તો વિદ્યાર્થીને સારી વિદ્યા, ધનાર્થીને સારું ધન મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે નક્ષત્રના બળ પ્રમાણે. ઘરમાં તમારાથી ઉંમરમાં કોઈ મોટા હોય અથવા તો વડીલ વર્ગ હોય, બને ત્યાં સુધી એને કોઈ પણ રીતે પીડા અનુભવે એવો વ્યવહાર આપના દ્વારા ન થવો જોઈએ, કારણ કે એના દ્વારા સારા લાભની સંભાવનાઓ પ્રબળ બને. જો એવો વ્યવહાર થાય સમજી લો ક્યાંક ને ક્યાંક આપણે નુકસાન કરી રહ્યા છીએ. રીમ વાસુદેવાય જનાર્દનાય નમઃ. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. આ મંત્રનો જાપ કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય. પિતૃઓ પ્રસન્ન થાય તો આપણા કાર્ય સુધરે. કાચું સીધું આજના દિવસ માટે જો દાનમાં આપવામાં આવે તો આજનો દિવસ આપણો સુધરી જાય. જય ગણેશ. તો દર્શક મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં પણ આપ ઈચ્છતા હો કે આપની સમસ્યાનું સમાધાન આવે તો આપ અમને કોલ કરી શકો છો, પત્ર પણ લખી શકો છો અને પત્ર લખવા માટે સરનામું નોંધી લેશો. મહેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર તમામ માહિતી માર્ગદર્શન માટે. ધન્યવાદ. તો આજના કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, પરંતુ આપ જો મહેન્દ્રભાઈ સાથે રૂબરૂ સંપર્ક કરવા માંગતા હો તો તે માટે તેમનું પણ સરનામું નોંધી લેશો. હું લઈશ રજા. જય ગણેશ.